બારડોલીના તેન ગામમાં રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે તેન ગામમાં આવેલ સાંઈધામ મંદિરના ટ્રસ્ટીઓ ભળીને રામનવમીના પાવન અવસર પર પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે પાલખી યાત્રા બારડોલીથી તેન ગામ સ્થિત સાંઈ મંદિર સુધી લાવવામાં આવી હતી. તેન સાંઈ મંદિરના પૂજારીએ જણાવ્યું હતું કે રામનવમીના ઉજવણીના ભાગરૂપે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 3-4 હજાર લોકોને પ્રસાદીનો લાવો મળ્યો હતો. સાથે સાથે રામનવમીના સવારે પાદુકાનું પૂજન પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટિંગ ન્યૂઝ પ્રશાંત પટેલ, સ્પીડ ન્યૂઝ 17, બારડોલી. જય સાંઈરામ. મારું નામ સુદર્શન પ્રકાશચંદ્ર જોશી, તેન સાંઈ ધામ મંદિરનો હું મેઇન પૂજારી છું. મારી બાજુમાં જે બેઠા છે મારા પિતા શ્રી પ્રકાશચંદ્ર રામનારાયણ જોશી, ને આ બાજુ જે મારી બાજુમાં બેઠા છે એ અમારા મંદિરના ટ્રસ્ટી શ્રી નરેન્દ્રભાઈ પ્રેમચંદ્ર મિસ્ત્રી. ને આજે અમારા તેન સાંઈ મંદિરની અંદર રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ને આજે સરસ મજાનું 2-3 વર્ષ પછી ભંડારાનું આયોજન ખૂબ સરસ કરવામાં આવ્યું છે. 3-4 હજાર માણસોનું જમવાનું અહીંયા બનાવવામાં આવ્યું છે, ને ખૂબ જ સારી રીતે બધાએ પ્રસાદી લીધી છે. ને અમારા અહીંયા રામનવમીની ભવ્ય ઉજવણીની અંદર સવારે પાદુકા પૂજન કરવામાં આવે છે, અને આજે બારડોલી શહેરની અંદર પાલખી યાત્રા પણ કાઢવામાં આવેલી, ને સાંજે 6 વાગ્યા પછી ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ને અમારા મંદિરની અંદર જ્યારથી મંદિર બનાવવામાં આવેલું છે, સાંઈ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, ત્યારથી પ્રશાંતભાઈ પટેલ ઉર્ફે જયસુરભાઈ પટેલ લાઇટની સેવા ઘણી સારી રીતે આપે છે, એ બદલ હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ને ભંડારાનું આયોજન રોશનભાઈ ઈશ્વરભાઈ પટેલ એ પણ ખૂબ સારી રીતે ભંડારાનું આયોજન સાચવે છે, ને ખૂબ સારી સેવા આપે છે. ને બીજું, આખું મંદિરનું આયોજન અમારા મંદિરનું કાર્બનની આખું આયોજન નરેન્દ્રભાઈ મિસ્ત્રી એ ખૂબ જ રીતે સારી રીતે કરે છે, એમની પણ સાંઈબાબા હર મનોકામના પૂર્ણ કરે. જય સાંઈરામ. મારું નામ નિશાબેન છે. સાંઈ મંદિર ટેન તરફથી રામનવમી નિમિત્તે તારીખ 10-4-2022 તરફથી સાંઈ મંદિરે ભંડારાનું આયોજન કરવામાં આવેલ છે. અમે સાંઈ ભક્ત દર ગુરુવારે ખીચડીનું આયોજન થતું હોય છે. ટેન મંદિરે તેના બદલ અમે આભાર માનીએ છીએ. અને જોયું તો આ સાંઈ મંદિરમાં ખૂબ જ ભાવિ ભક્તોની ભીડ જોવા મળી છે. રામનવમી તહેવાર ઉજવવામાં આવે છે. સાંઈરામ.